નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. રેમી ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. ગુજરાતીઓને અભણ કહેતા બારડોલીમાં રોષ. મલ્લિકાર્જુન ખડગેના નિવેદન બાદ ભાજપે પ્રતિક્રિયા. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે દ્વારા ગુજરાતીઓ સંદર્ભે આપવામાં આવેલા વિવાદાસ્પદ નિવેદનનો રાજ્યભરમાં વિરોધ થઈ રહ્યો છે. જેના ભાગરૂપે આજે બારડોલીમાં પણ ભાજપ દ્વારા આક્રમક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. બારડોલી નગર ભાજપના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં મુખ્ય માર્ગ પર આવેલ ઐતિહાસિક સ્વરાજ આશ્રમની સામે એકઠા થયા હતા અને અહીં પ્રતિજ્ઞાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભાજપના કાર્યકરો બાદ સૂત્રોચ્ચાર સાથે આક્ષેપ કર્યો હતો કે મલ્લિકાર્જુન ખડગે ગુજરાતીઓને અભણ કહીને સમગ્ર રાજ્યની જનતા અને તેમની અસ્મિતાનું અપમાન કર્યું છે. ભાજપના હોદ્દેદારોએ આકરા પ્રહાર કરતા જણાવ્યું કે કોંગ્રેસ હંમેશા ગુજરાત વિરોધી માનસિકતા ધરાવે છે અને આ અપમાનજનક નિવેદન બદલ મલ્લિકાર્જુન ખડગે તેમજ કોંગ્રેસ જાહેરમાં માફી માંગવી જોઈએ તેવી અપીલ પણ કરી હતી. બારડોલીની પવિત્ર ભૂમિ પરથી આ વિરોધ પ્રદર્શન દ્વારા ભાજપે પોતાનો ઉગ્ર રોષ વ્યક્ત કરી કોંગ્રેસ સામે માફીની માંગણી દોહરાવી હતી. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે દ્વારા ગુજરાતીઓને અભણ કહેવામાં આવ્યા, આવું નિવેદન આપી અને એમણે ગુજરાતીઓ અને ગુજરાતીની અસ્મિતાનું અપમાન કરેલું છે. આનાથી ગુજરાતીઓ અને ગુજરાતીઓ પ્રત્યે કોંગ્રેસની કેવી માનસિકતા જે છતી થાય છે. ભારતને અખંડ રાખવાનું કામ એક ગુજરાતી એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલે કરેલું છે. એ ખડગેજીને ખબર હોવી જોઈએ. મહાત્મા ગાંધી જેવી વૈશ્વિક વિભૂતિ પણ આ ગુજરાતની ધરતી પર પેદા થયા છે. ઝવેરચંદ મેઘાણી, કવિ કલાપી, કવિ કાગ જેવા વૈશ્વિક કવિઓ પણ આ ગુજરાતની ધરતી આપેલા છે. વિશ્વ લેવલે હરીફાઈ કરી શકે એવા ઉદ્યોગપતિઓ અને એવી અનેક મહાન વિભૂતિઓ આ ગુજરાતની ધરતી પર જન્મેલી છે. હું અહીંયાથી ગુજરાતના કોંગ્રેસીઓને આહ્વાન આપું છું કે ખરેખર જો તમારા માટે ગુજરાત અને ગુજરાતીની પ્રજામાં એક થોડું પણ સન્માન હોય ને તો આ ખડગેજી આપેલા નિવેદનનો જાહેરમાં આવીને વિરોધ કરે. અને અત્રેથી હું આ બારડોલી નગર ભારતીય જનતા પાર્ટી વતી કોંગ્રેસને આહ્વાન કરું છું કે ગુજરાતની પ્રજાની માફી માંગે અને આના વિરોધ માટે અમે લોકો આજે અહીંયા મૌન વિરોધ કરવા માટે બેઠા છીએ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત. વંદે માતરમ.